હરખની હાહડિયું કેરાય નહીં મારી શોખના ભુવા થવાય નહીં હરખની હાહડિયું કેરાય નહીં હાહડિયું કેરાય નહીં તારે માણસોને હાવ હેલું થઈ ગયું છે ગાવાવાળા ગાય ડાકરું વગાડે એટલે આપણે ધૂણવા માંડવાનું એવું નથી ભાઈ તમારે ડોક્ટર બનવું હોય એન્જિનિયર બનવું હોય શિક્ષક બનવું હોય તો એની પેલા ડિગ્રી મેળવવી પડે ભણવું પડે ને એમને કાંઈ ડોક્ટર બની જવાય એન્જિનિયર બની જવાય આ વસ્તુ હુવા થાવું હેલું છે હુવા ભરતભાઈ બે ભુવા પટિયા નહીં કહું છું કારણ કે બહુ મીઠું મીઠું બોલવાની મારી આદત ઓછી છે ભુવા થાવું હેલું છે પણ ભુવા નિભાવવું ને ઈ બહુ અઘરી છે ભુવા એટલે બે અક્ષર થયા એક ભૂ અને બીજો વા ભૂ કેતા ધરતી આપણે હતા કેતા ભૂકંપ આવ્યો ભૂ કેતા ધરતી કંપવા માંડી એટલે ભૂકંપ ભૂ કેતા ધરતી અને વા કેતા આજે વાયરો જે વાઈ રહ્યો છે ઈ ભૂવા થવું હોય તો ધરતી જેવું થવું પડે સોફું એને કોઈ મતભેદ રાખ્યો આ ઘણી ઠેકાણે અમે જાય સમજે ધંધો થઈ ગયો જવું તો પડે હા પછી જોઈ લઈએ કે ના આ બરોબર છે મારા ઘરને આપણે કામ આવ્યો જા કોઈ દી આવજો જો કોઈ દી તને વાંધો આવવા દઉં તો હું દેવી નહીં અને કોક મારા જેવો ગરીબ જાય ને જવા દે તું મારી કીધી નથી કરતો હા મારી બોલીએ નથી ઉભો રહેતો એટલે તું હેરાન થાય ખરેખર ભાઈ દેવી શું છે ધર્મ શું છે આપણા વડવાઓએ આ ધર્મ કેવી રીતે ભેગું કર્યું છે તો હિમજા જેવું છે મારી નાય ખાનકોટની જગ્યા માથે અત્યારે તો 84 કુળની વાડી રસાવી દીધી છે 52 વીઘાનો બગીચો રસાવ્યો છે પણ એક દી મારા દાદા કલા 12-15 વર્ષની ઉંમર અને પોતાની 8-10 વર્ષની એક બેન ભાઈ બોલ બે કોઈ નથી ઠેઠ ગીરની માલીમાંથી કોઈ નહીં હોય તો ચાલી નીકળાય છે ને હાલતા હાલતા રખડતા રખડતા જાડે જાડે વને વને રખડતા રખડતા કાન કુટના સીમાલે આવી મદીના સીમાલે ભાઈ બોલ બેઠા હતા અને આમ મારા બાપ મુરવાની દેવી જમતી હતી ધરોડિયા પરિવાર મારા બાપ મુરવાની દેવી જમવા ઉતરી હતી અને સીમાડે બેઠો બેઠો મારો બાપ કલીઓ રોતો હા મારી ચડે ખાનકોટની જગ્યા માથે બાપના દીકરા ભૂવો કરવા બેઠા હતા બે આઈને ઊભા છે ને એટલે એવું છે આ ખાનકોટના એ મનખાના કર્મ જુદા છે ભાઈ ધર્મ તો જગતમાં એક જ છે આજ મારી પાવાની દેવી મારા બાપ દુદમલની દેવી મારા બાપ મુરવાની દેવી મારી ડાય કદાચ સુરતા માને
કોઈ જાદુગરો કોઈ વૈદાગરો મને લગરાજની દેવીને પારકરીને બતાય અને જો હાડા તમ ડગલા જો હટવા દઉં ધનશે વડે ધનશે વડે મારા દાદા પપ્પાને 12 ભૂતડા હવે ખેલી લીધા અને તેથી મારો માણેક પરનો શોખ મારો બાપ હવે તરીકો હાય પેલો ભલે ભલે મારા દાદા પપ્પા ના પૂજે દાદા પપ્પા ના પૂજે મારા બાપા એ દુધમલની દીવી મરી પાવાની એ પારસમણી મરીના મરી પાવાની પારસમણી મરા દાદા દૂધ મલની મુજોટની જીગા માથ્યા મરીના આપે આવી હતી હો મારા બાપ પકુડાના પહોળા એ દીવી જગતા હતા ને મધરી રાતે આવી હતી મારા દીકરા શું ઓરતો કરે છે અને એક દી આ મજોટની જગ્યા માથે જો આપે ન આવું અને બેટા ધૂળીની ઢગલીનો જો પાવો ન રસાવી દઉં ને એ તો મારા પકુડાના ભાગને હું દૂધમલની દીવી નથી હો મને વિશ્વાસી ને શિવતી વિશ્વાસી ને કોઈ લાગ્યો લાગ માંડે કોઈ લાગ્યો લાગ માંડે કોઈ જાદુગરા કોઈ વૈદાગરા લખરાજની દીવીને મને પારકરીને બતાય મારા દાદા મજોટના તાઈડમાં વજીતા બોલી હતી હો જૈકા માથે મજોટના તાઈડમાં વજીતા મારા બાપ દુધમલની દીવી બોલી હતી મારા બાબુડા એક દી મજોટની જૈકા માથે જો બોલતો પાવો નો રસાવી દઉં આમળે
આપણે જહા બાપાની મેરડી માના દર્શન કરવાના છે અને આ તમે હાકર કા કરને આ ક્યાં તમે હાથરિયા તો કલાડિયા નાગા ઉડા મારા દાદા ઠાકર સિના થરાની દીવી મારા દાદા એ જીવાના ધીગાણાની જીવા માથે હેલું માંડ્યું શેતરીને ઘા કર્યો ધરતી મસ્તક જુદું થયું અહીંયા દેવી જમવા ઉતરી થયો કારણ કે સાસરિયામાં 3 જાય છે અલગ અલગ અમુક જગમાલ વહાણથી હાલે અમુક જેતમાલ થી હાલે એવું હતું છે જાણ માણસને યનક મરા ઓલાય જાય ને ઓજ પુરા રાજ નિર્ધનિયો હું તો નિદર ગયો મરી અરે જેને પેટ ભેગા ના હો પાવાની દીવી ગેરડી મેરડી એક દિન આ સમય મારા બાપ રૂપા જેવા જે જાણવા અને જુગ જાય જુગનો પાયો જાય બેટા મારા રૂપલાનું જો ધર્મ ખૂટવા દઉં અને મારી વસ્તીની કદાચ ને આ બાળાનું બાવડું જાયલું છે ને પણ બેટા જો જાયલું બાવડું વેગરું મેલું ને તું મને બેટા રૂપાની જીવન મને ખોટ લાગી જાય ભાઈ
શિવા ભુવન લઈ આ તો છેલ્લે આ 25-30 વર્ષથી આલી બાજુ હવને હારું છે નકર ગામડે ગામડે શેરે શેરે આપણો સમાજ રખડતો ભાઈ એટલે તો આપણે વિચારતી જાતિમાં આવી સમજાય પોતાનું કામ મેલે બાજુ મૂકે દેવીની જગ્યા મેલી પાપી પેટ હાટું થઈ બધેની વાટે વરતવા વ્યા જાય કોણ બધેની વાટે મરી કોઈ નો હોય પણ જે જગ્યા માથે હુમલો ઉતારી એ જગ્યાનો ધણી રખો રખાની દેવીને એક મારી સાર ઉડાડવાની ખરેખર આપણા કારીગર દેવી સમાજમાંથી એની સાયા છે હો તમારે જોવાનું કોઈ પણ કુદરતી આફતો આવે છે ને એમાં આપણા કારીગર દેવી સમાજ માટે મારી 4 બહેનો છે ને આડા હાથ રાખે છે પછી ભૂકંપ આવે હોનારત આવે કોરોના આવે પણ બીજે અન્ય વર્ણની માલિકા જે નુકસાની થાય ને આપણા સમાજમાં નથી થતી ઈ પ્રતાપ મારી રાજા વીરની દેવીનો મરી ગુલાબ નગરના માયલા નાનની ગુલાબ નગરની જગ્યા માથે રવિડા માથે એક એવી વેરા આવી હતી હો મોરબીની જગ્યા માથે પણ તઈએ મારી રાજા વીરની બીવીને કીધું તું મને ક્યાં ગઈ સાંભળે મરી ઉજળના જાપેની દેવી મરી ગંધર્પા માળની નહીં મરી ગુલાબ નગરના માયા લાલની ગુલાબ નગરની જગ્યા માથે કે રાજા વીરની દેવીએ વિહામો લીધો છે ને પણ મારા વિશ્વાસી એ જગ્યા માથે કોઈ દુખિયા આવે મારા કારીગરી નાખ હામે મારા કારીગરના પहुડા સામે કોઈ હેરું માંડે અને ગુલાબનગરની જગ્યા માથે કોઈ લાગ માંડે मरी लाल गई फूल में अमर गई के हर गई के हर गई आज ताराना टीबा माथे कदाक्षनी गुलाबनगરની જગ્યા માથેથી ભમરીઓ રથડો લઈ
અને મારી રાજા વીરની દેવી આવી હોય માથે મારી નાચના પહોળા પડ્યા હોય અને કોઈ રાવા જાગે કોઈ મેઠા જાગે અને મારી નાચ માથે હેરું માંડે અને બેટા જો એનો હગડ ન ગોતી લઉં पता है हम ગુલાબનગર ની જગ્યા માંથી ઝાડવું તો હિયું ગયું મળે જગ્યા માંથી અઢી પાણાનું મંડાણ માંડ્યું છે ને મારી રાજા વીરની દેવીની સાક્ષી હો આમર બેટા કાનવાની દેવી મારી વાંઢિયા મેળાની ભાગનારી મારા બાપ કાનવાના ભેખની દેવી મારી માં ખોડિયા हमरे मरी मां मीरा मनोहर ना यार दिल्ली मारो बाप कानवो भगवो भेग परी ठेठ कामनु देह में एकल मलक में आओ अरे ई मारी कामनु देह ना किलानी देवी मारी एकलड़ी बेटा आमणे जय हो हाँ हाँ विकाली विकाली हथियाना देखनी या मरी माला दूना दुनिया मनली तने नहीं मले मेरा बाप सगन बना देवी बेटा एक दिन समय रामबनी जगह मध्य वस्ती रोती थी वो तये मारा बाप लखा विमली देवी આવી ઊભી રહી રોમા મારી વસ્તી અને કદાચ એના પહોળું દવાખાનામાં પડ્યું છે ને એનો તો સર્જન ડોક્ટર નો બની જાવ અને એક દી મારી જગ્યા માથે લાવી મારા શોકમાં જો રમાડું લઈને એ તરી મને લખા વિમલી દેવી મને ખોજ લાગી જાય હો હા
હૃદયની ઢાંકીઓ આવે અને કોઈ લાગ્યો લાગ માંડે પણ મને લખા ભીમલી દીવી મને હકતડીને હાથ પાડ અને બેટા જો આંગળી સીધે અને બેટા જો કોણીએથી જો વાઘ ન મેલી દઉં ને એ તરી મને લખા ભીમલી દીવી મને ખોટ લાગી જાય. પણ પોપટ ને પાડે વાતણી અરે હવે રાણા તું રમતું મે એ આપણ ધરને ખાડા કે રાખે અરે મારી વેગળ કાજે વીરવાસરા બાપો બાપો ભોળા સજાયુદ રામની ફરકે રે પડાણાના પંથના કાપી તેથી મારતે કોણ તેલ બોલાવે રે મે પડાણાથી વાસનો આવે રે જય હો. પણ મારો કહેવાનો મતલબ ઈ છે શેરીઓ હાટ એટલે જનાવર હતો પશુ તું જાણો શું કા કે જઈ વેરાન વગડાની માલિક મારા બાપ નાયા માથે પાર્વતીએ આવી અને ભાલા તલવારું બળસિયું ભાલા તલવારું ના ઘા કરતા હતા ને શેરીઓ હાંડ આડો ફરી જતો હતો આડો ફરી જતો હતો ને ઘા પોતે ઝીલી લેતો હતો. કેટલી હેજા અને છેવટે મારા બાપ નાયા મરાણા એની શે ખડકી અને શેની જ્યાં આગ નીકળી ને આમ શેરીઓ હાથ દેખી ગયો. ઓહો જેના આશરે જેના રોટલાના બેટકા ખાઈને મોટો થયો એને ખાધું નથી ને મને ખવડાવ્યું છે. હળી કાઢી શેરીઓ હાથ દાદા નાયાની શેરની માલિકા કૂદી અને પોતાનો જીવ દઈ દીધો. મારો કહેવાનો મતલબ ઈ છે ઈ જનાવરની એવડી હેંજા હતી એને એવડી હેંજા હતી મારી નાય તારે માણામાંથી હેંજા વહી ગઈ છે. તારે માણામાંથી હેંજા વહી ગઈ. ભાઈઓ ઘણા પણ ભાઈઓમાંથી ભાવ યોગ્યો હગું ઘણું ભેગું થાય પણ હગામાંથી હગવટ વહી ગઈ. નકર ભલામણા દીવી તો આઈ ગઈ ઈ છે. ગોરી બાદશાહ જેવાને જો સલામ કરાવી હોય એમને થાય છે પણ તઈએ એ દીવી હાથું રોવું પડે આ રુદિયો મારવો પડે. ધૂણે દીવી નો મળે ભાઈ ધૂણે દેવી નો મળે દાખલા વગાડી એમ દેવી નો મળે પણ આ દેહની માલિકા જો તલભાર એના નામની જગ્યા રાખી હોય અને કોકદી કેવો ખરો સમય આવે
અને બેટા મને ગોરમલની દેવીને કદાચ મને પાવનની દેવીને હાથ મળે સાંભળે સો દીકરા વાહના વાડે પૂરા મારા બાપ ગોરવા સામે ગોરી બાદશાહી વાદ મેડો ડોહલિયા તેરી પછી પાણીમાં તમારો પર હાથ બોલો દુનિયા કાંઈ ખોલી ખોડિયા ભાઈ મને ગઈ 18 તારીખે મારો ઠેઠ ગેલમાલ પ્રોગ્રામ હતો મહેસાણા સાઈડ આવ્યું પણ અહીંયા ગયા ને અને જે બનાવ આમ જોવો તો મને નજરે આમ સામો આવ્યો આ જગ્યામાંથી હિન્દી આ બાબલ જેતામલ સામે વાદ માંડ્યો હતો એટલે આ બાબલ જેતામલ જો તમારી ભુજાઓમાં બળ હોય અને તમારા કાને જો બળ હોય ને આ 12 વર્ષના લીમડા ઉપાડો ને તો માનો કહે છે कुंजड़ी सड़ी काना वादने बसना मेला दरिया ने कुंजड़ी कुंजड़ी सड़ी काला वादड़े बसला दरिया ने बे जेने लीधी वो देहली वाटू भाई आ देवी गरीबी से गरीबी माया धन दौलत वाला होय ने અને જેને બાયું સડાવી છે ને અહીંયા દેવી નથી રહી પણ જે જગ્યા માંથી રોતા રોતા હાલી નીકળ્યા છે ને મારી માં લખડી રોઈ હતી 7 વર્ષનો રાજડો રોયો માંડ માંડ કરી ગામની માલીમાંથી મુઠ્ઠી મુઠ્ઠી દાણા ભેગા કરી એક હવા પાલીનો તાવો માલધારીના દીકરાને દઈ આવ્યું એક લીખાડું મોકલ્યું જેથી કાંભી ધોરીની જગ્યા માથે જઈને ઉભા રહ્યા ને મારી માં લખડીને જકારો માર્યો મારી માં લખડીને જકારો માર્યો અંજણી મંજણી અણખો કર્યો ને પૈસા લખડી અહીંયા ભૈરીપુરી જાતર 100 મહિનાથી ઊભી છે આ ભૈરીપુરી જાતર મારી દેવી જમતી નથી અને તારું લીખાનું થોડું ખાય
પણ મારી માં લખડીની આંખની મારી પાછી દાળ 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 આંગળા પેલા બસ હું તને ના પાડી દીધી મારા રાજડા જવા દે ધોરી હાડીના અણગારવી દેવી રે મારી બાલિયા કુંગલાના બાગની દેવી મારા દાદા ભાગલ ખેમરાજની દેવી રે મારી મુગલી પાવેના એકની દેવી હા